નમસ્તે, કેમ છો? મજામાં? હું છું સીમા અને કિશલોકમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું સાઉથ ઇન્ડિયન રેસિપીમાં યુઝ થતી 3 ચટણી. હા, આવડે ચટણી ઘરે બનાવી છે. તમે તેને ઇડલી કે પછી અપમ કે પછી એને ઉત્તપમ સાથે પણ સર્વ કરી શકો છો. સાથે સાથે તમે તેને ઢોસા કે પછી મેંદુવડા કે કોઈ પણ સાઉથ ઇન્ડિયન રેસિપી હોય તેમાં સર્વ કરી શકો છો. આ બનાવવી ખૂબ જ ઇઝી છે અને મેં આમાં 3 ફ્લેવરની બનાવી છે. એક કોકોનટની જે આવે તે ફ્લેવરની છે, તે સિમ્પલ ફ્લેવરની બધે મળે છે તે. આ પીનટ ફ્લેવરની છે, તેમાં મેં સિંગદાણાનો યુઝ કર્યો છે. અને આ ટોમેટો ફ્લેવરની છે, તેમાં મેં ટમેટા અને ડુંગળીનો યુઝ કર્યો છે. આ બનાવવી ખૂબ જ ઇઝી છે અને સાથે સાથે ડિલિશિયસ તો ખૂબ જ લાગે છે. અહીંયા જે કોકોનટ ચટણી છે તમે 1 થી 2 દિવસ રાખી શકો છો ફ્રીજમાં. બાકીની જે ચટણી છે તે તમે અઠવાડિયું સુધી ફ્રીજમાં સ્ટોર કરીને રાખી શકો છો અને કોઈ પણ રેસિપી સાથે સર્વ કરી શકો છો. તો ચાલો જલ્દીથી સ્ટાર્ટ કરીએ આજની આ રેસિપી, સાઉથ ઇન્ડિયન ચટણી. તેમાં આપણે 1/2 કપ જે સિંગદાણા આવે તે લઈ લેશું અને તેને આપણે એકદમ ધીમા તાપે શેકી લેશું. એને ધીમા ગેસ ઉપર જ આપણે શેકતા રહેશું જેથી સરસ શેકાઈ જાય અને બળી ના જાય. ધીમા તાપે આવી રીતે તમે ફેરવતા ફેરવતા એને શેકતા જજો. 4 થી 5 મિનિટમાં એ થઈ જશે. જોઈ શકો છો તમે આ થઈ ગયા છે. તો આપણે તેને સાઈડમાં પ્લેટમાં કાઢીને ઠંડા થવા દઈશું અને પોતરા કાઢી લેશું. હવે તે જ પેનમાં આપણે અહીંયા હું 1 મોટી ચમચી તેલ લઈ લઈશ. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં આપણે 1 મોટી ચમચી અડદની દાળ નાખી દઈશું અને 1 મોટી ચમચી આપણે ચણા દાળ નાખી દઈશું. એને આપણે ધીમા ફ્લેમ ઉપર 1 મિનિટ સુધી રોસ્ટ કરીને રાખશું. અહીંયા આપણે ધીમો ફ્લેમ જ રાખવાનો છે. તેને 1 મિનિટ સુધી રોસ્ટ થઈ જાય પછી આપણે તેમાં 4 સૂકા મરચાં નાખી દઈશું અને તેમાં 1 નાની ડુંગળી સુધારેલી છે, ઝીણી બારીક સુધારેલી છે, તે નાખી દઈશું. આપણે તેને 3 થી 4 મિનિટ લો ફ્લેમ ઉપર શેકશું જેથી એનો કાચો ટેસ્ટ જતો રહે. તમે જોઈ શકો છો 3 થી 4 મિનિટ થઈ ગઈ છે તો એકદમ ગુલાબી જેવી થઈ ગઈ છે. હવે તેમાં 1 મોટું ટમેટું સુધારીને નાખી દઈશું. નાના મોટા કટકા જેવા કરવા હોય તે પણ ચાલે. તમે અહીંયા મીડિયમ સાઇઝના 2 ટમેટા પણ લઈ શકો છો. તેને આપણે રોસ્ટ કરશું. તેમાં 1 આંબલીનો ટુકડો પણ નાખી દઈશું. એનો ટેસ્ટ સારો આવે છે. તમારે ના નાખવો હોય તો ઓપ્શનલ છે, પણ નાખો તો ટેસ્ટ સારો આવે. તેને આપણે 3 થી 4 મિનિટ એકદમ ટમેટા સોફ્ટ થઈ જાય ત્યાં સુધી રોસ્ટ કરવાના છે. હવે આ થઈ ગયા છે તો ગેસ બંધ કરીને આપણે એને ઠંડુ થવા દઈશું. ત્યાં સુધી આપણે કોકોનટ ચટણી બનાવી લેશું. મિક્સરના જારમાં આપણે 1 કપ જેટલું કોકોનટ છે એનું મેં કાળો ભાગ આવે તે છોલીને કાઢી લીધો છે અને તેવી રીતે લીધો છે. તમે જો એ લેવો હોય તો તે પણ લઈ શકો છો. આપણે જે દાળિયા કહીએ તે 1/2 કપ લીધો છે મેં. તેમાં આપણે 3 થી 4 તીખા મરચાં લઈ લેશું. તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછા વત્તા કરી શકો છો. અહીંયા એમાં આપણે 4 થી 5 લીમડાના પાન નાખી દઈશું અને 1 ચમચી આપણે જીરું નાખી દઈશું. આ કાચું જીરું છે, શેકેલું જીરું નથી. અને મીઠું પણ નાખી દઈશું અને આદુનો ટુકડો, થોડુંક પાણી નાખીને આપણે એને પીસી લેશું. પાણી જોઈએ પ્રમાણે નાખતું રહેવું. તમારે જેટલી થિકનેસની જોઈએ એ પ્રમાણે પાણી નાખીને પીસી લેવું. એકદમ લીસું પીસજો. અને હવે આ પીસાઈ ગયું છે તો આપણે 1 બોલમાં એને કાઢી લેશું. આપણે હવે એનો વઘાર કરીશું. આપણે અહીંયા 1 તડકા પેન ગરમ કરવા મૂકી દઈશું. એને લો ફ્લેમ ઉપર જ ગરમ કરવા મૂકીશું. તેમાં આપણે 1 મોટી ચમચી તેલ નાખીશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં 1/2 ચમચી રાઈ. રાઈ તતરી જાય એટલે એમાં 1 ચમચી આપણે જે અડદની દાળ આવે તે અને 4 થી 5 લીમડાના પાન નાખી દઈશું અને 1/4 ચમચી હિંગ નાખીને આપણે એને સારી રીતે મિક્સ કરશું અને ધીમા ગેસ ઉપર આપણે એને ચડવા દઈશું જ્યાં સુધી એનો ગુલાબી કલર ના થઈ જાય અડદની દાળનો. હવે આપણે એને ગેસ બંધ કરીને આપણે જે ચટણી બનાવી હતી એની ઉપર નાખી દઈશું અને થોડીક રફલી મિક્સ કરી દઈશું. એકદમ મિક્સ ના કરતા કચરી મિક્સ કરશો એટલે એને ટેસ્ટ સારો આવશે. તો તૈયાર છે આપણી કોકોનટ ચટણી. હવે આપણે બીજી ચટણી બનાવી લેશું. તેમાં મેં જે સિંગદાણા આપણે લીધા હતા એના ફોતરા કાઢીને લઈ લીધા છે. 1/2 કપ છે આ સિંગદાણા. 1/2 કપ સિંગદાણાની સાથે આપણે 2 ચમચી જેટલું ટોપરું લઈ લેશું. લીલું ટોપરું ના નાખવું હોય તો ઓપ્શનલ છે. અહીંયા 7 થી 8 નાની લસણની કળીઓ લઈ લેશું. થોડીક ધાણા ભાજી લઈ લેશું. એમાં 1 નાનો આંબલીનો ટુકડો પણ નાખી દઈશું અને 4 સૂકા મરચાં નાખી દઈશું. જો તમારે લીલા મરચાં યુઝ કરવા હોય તો તે પણ કરી શકો છો. થોડુંક પાણી નાખીને આપણે એને પીસી લેશું. એકદમ લીસી પીસી લીધી છે. પાણી જોઈએ એ પ્રમાણે નાખી લેવું.
અને આપણે એને બોલમાં કાઢી લેશું. બોલમાં કાઢી લીધા પછી હું મીઠું ભૂલી ગઈ હતી તો અત્યારે મીઠું નાખીને એને મિક્સ કરી દઉં છું. તમે પહેલા પણ નાખી શકો છો. હવે આપણે એમાં વઘાર કરીશું. પાછું આપણે તડકા પેન લેશું અને એને ગરમ કરીશું. એમાં એક મોટી ચમચી તેલ લઈ લઈશું. એ ગરમ થઈ જાય એટલે એમાં અડધી ચમચી રાઈ, રાઈ તતડી જાય, એક ચમચી આપણે અડદની દાળ નાખી દઈશું અને 3-4 લીમડાના પાન, 1/4 ચમચી આપણે હિંગ નાખી દઈશું અને આપણે ધીમા ગેસ ઉપર જ એને રોસ્ટ કરીશું 1/2 મિનિટ સુધી, ત્યાં સુધીમાં એ અડધી દાળ ગુલાબી થઈ જશે એટલે ગેસ બંધ કરીને આપણે તેને આની ઉપર વઘાર કરી દઈશું. આની ઉપર વઘાર કરીને આપણે એને રફલી મિક્સ કરીશું. તમે આવી રીતે પણ રાખીને સર્વ કર્યું હોય તો તમે આ રીતે પણ સર્વ કરી શકો છો. હવે આપણે એ જ મિક્સરનો જાર લઈ લેશું અને તેમાં જે ટમેટા અને ડુંગળીનું આપણે જે રોસ્ટ કર્યું હતું તે ઠંડુ થઈ ગયું છે તો તે એમાં કાઢી લેશું. આપણે એમાં આપણે મીઠું નાખી દઈશું ટેસ્ટ પ્રમાણે, થોડું પાણી પણ નાખી દઈશું, 2 ચમચી આપણે લીલું નાળિયેર પણ નાખી દઈશું અને 2 ચમચી આપણે દાળિયા પણ લઈ લેશું અને તેને સારી રીતે મિક્સ કરી લેશું. આપણે જેટલું પાણી જોઈએ એ પ્રમાણે, તમે થિકનેસ જોઈએ એ પ્રમાણે પાણી નાખતું રહેવું. તો તૈયાર છે આપણી ટમેટાની ચટણી. આપણે તેને પણ બોલમાં કાઢીને તેનો વઘાર કરીશું. અહીંયા મેં પાછી તડકા પેન ગરમ કરવા મૂકી દીધી છે. 1 મોટી ચમચી હું તેલ લઈ લઈશ. તેલ ગરમ થઈ જાય એટલે એમાં આપણે રાઈ 1/2 ચમચી, જેમાં પેલી રીતે વઘાર કર્યો હતો તે રીતે જ વઘાર કરવાનો છે આમાં પણ. આ વઘાર થઈ ગયો છે તો આપણે ટમેટાની ચટણી ઉપર એ પણ નાખી દેશું અને એને પણ રફલી મિક્સ કરી લેશું. તો તમને કેવી લાગી મારી આ રેસીપી એ કમેન્ટ કરીને જરૂર કહેજો. ગમી હોય તો પણ કમેન્ટ કરજો અને ના ગમી હોય તો પણ કમેન્ટ કરજો. ને રેસીપી ખૂબ જ ગમી હોય તો લાઈક કરવાનું ના ભૂલતા અને સાથે સાથે શેર કરવાનું ના ભૂલતા. તો મને કમેન્ટ કરીને કહેજો કે તમને આમાં 3માંથી કઈ ચટણી ખૂબ જ ગમી અને કઈ ચટણી તમે ઘરે ટ્રાય કરવાના છો. અને હા, તમારે એક બીજી કઈ નેક્સ્ટ રેસીપી જોઈએ છે તે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો જેથી હું એનો પણ વિડીયો બનાવી નાખું. જો સબસ્ક્રાઈબ ના કર્યો હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી દબાવી દેજો જેથી આવી નવી નવી રેસીપી હું તમારા સુધી લેતી આવું. તો તમારે એક પણ વિડીયો મિસ ના કરો તેના માટે અને બધા વિડીયો તમે મારા જોઈ શકો તેના માટે, અને સબસ્ક્રાઈબ કરી લીધું હોય તો તેને ખૂબ ખૂબ આભાર. તમે અમને ફેસબુકમાં પણ ફોલો કરી શકો છો. તો તમે મજા લો આ 3 ચટણીની. આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. બાય બાય. થેન્ક યુ. જય શ્રી કૃષ્ણ.